અને હવે નજર કરીએ ગુજરાતના ટોપ 9 ન્યૂઝ પર। गुजरात विधानसभा चूंटणी ने लईने वडाप्रधान मोदीए गुजरातना तमाम सांसदोना क्लास ले केटलाक सूचनो कर्या। पीएम मोदीए सांसदोने मतदाताओने केवी रीते रीझवा अने तेना पाठ भणाव्या अने लोको सुधी सरकारनी सीधी पहोंचाडवा पर भार मूक्यो हतो। वडाप्रधाने सांसदोने कोंग्रेसना विस्तारोमां जनसंपर्क वधारवाथी लईने सोशियल मीडियाना उपयोग वधारवानुं पण सूचन कर्युं। वीज समस्या मुद्दे भारतीय किसान संघे हाल पूरतुं आंदोलन मोकूफ राख्युं। किसान संघनी राज्य सरकार साथेनी बैठकमां सरकारे आश्वासन आप्युं। जे विस्तारमां खेडूतोनो पाक छे त्यां तात्कालिक धोरणे 8 कलाक वीजळी आपवामां आवशे। कच्छ अने बनासकांठामां खेडूतोने 8 कलाक वीजळी आपवामां आवशे। बनासकांठामां दियोदरना वखा गामे खेडूत आंदोलन समेटायुं। वीज विभागना उच्च अधिकारीओ बाहेधरी आपता आंदोलन समेटायुं। 8 कलाक वीजळी आपवानी बाहेधरी बाद आंदोलन समेटायुं छे। छेल्ला 7 दिवसथी खेडूतो धरना करी रह्या हता। नायब कलेक्टर अने वीज विभागना अधिकारीओए खातरी आपी। विधानसभा गृहमां कोंग्रेस धारासभ्य अनंत पटेल अने विपक्षना नेता सुखराम राठवाए तापी योजनानो मुद्दो उठाव्यो। राठवाए भाजप सरकार भागलानी राजनीति करती होवानो आक्षेप लगाव्यो तो पार तापी योजना आदिवासीओनी लागणीओने ध्याने राखी मुलतवी राखी होवानुं ऋषिकेश पटेले जणाव्युं। गणियोना नामे कोंग्रेस राजनीति करी होवानो पण ऋषिकेश पटेले आक्षेप कर्यो। મોંઘવારીથી પરેશાન લોકોને વધુ એક ઝટકો લાગશે। 1 એપ્રિલથી દાહોદ પદવાડા અને લીમડી ટોલ ટેક્સમાં વધારો થશે। નાની કારથી લઈને મોટી ગાડીઓ સુધી રૂપિયા 10 થી 50 રૂપિયાનો વધારો કરવામાં આવશે, જેના કારણે બસના ભાડામાં પણ વધારો થઈ શકે। વનરક્ષકની પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રાજકોટની પરીક્ષાર્થી ગીતા માડીએ આશંકા વ્યક્ત કરી। ગીતા માડીનો આક્ષેપ છે કે રાજકોટની ઉડાન સ્કૂલમાં પરીક્ષા સમયે જ્યારે સુપરવાઇઝર પેપર લઈને આવ્યા ત્યારે પ્રશ્નપત્રનું કવર 3 ઇંચ જેટલું તૂટેલું હતું, તો પેપર કાર્ડમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે પુરાવા રજૂ કર્યા। આ તરફ શિક્ષણ પ્રધાન જીતુ વાઘાણી કહ્યું, યુવાનોને ગેરમાર્ગે દોરવાનું ષડયંત્ર છે, સીસીટીવી ફૂટેજ તકેદારી આયોગ પાસે છે। રાજ્યની 2953 શાળાઓમાં મધ્યાહન ભોજન યોજનાનો પ્રારંભ થઈ ગયો છે। શિક્ષણ પ્રધાન જીતુ વાઘાણી વિદ્યાર્થીઓને ભોજન પીરસી યોજનાનો પ્રારંભ કરાવ્યો। ક્યાંક ભોજન સાથે ચેડા થશે તો કડક કાર્યવાહી કરવાની મધ્યાહન ભોજનના સંચાલકોને ચેતવણી આપી, તેમજ બાળકોને સારું ભોજન મળે તેની જવાબદારી અધિકારીઓને લેવા પણ જણાવ્યું। નાના ભૂલકાઓ માટે આંગણવાડીમાં બનતા ભોજન માટે વપરાતું અનાજ એવી હાલતમાં જોવા મળ્યું કે લોકો ચોંકી ઉઠ્યા। નડિયાદના નંદઘરમાં આવતા બાળકોને પીરસવામાં આવે છે જીવાતથી ખદબદતા ઘઉંમાંથી બનાવેલું ભોજન। ઘટના સામે આવ્યા બાદ પ્રોગ્રામ અધિકારીએ લાગતા વળગતા વ્યક્તિઓ વિરુદ્ધ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી। તો આ તરફ કાળઝાળ ગરમી પણ આગામી દિવસોમાં પડવાની છે। આગામી 3 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડશે। આગામી 31 માર્ચ 1-2 એપ્રિલે હીટવેવની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગનું માનીએ તો આગામી 31 માર્ચે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે, જ્યારે 1 અને 2 એપ્રિલે રાજકોટ, પોરબંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે।